આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નંબર 15 સંભાવના 15.1 નો 16મો અને 17મો પ્રશ્ન આપણે અહીંયા જોવાના છે. છેમાં 16મો પ્રશ્ન આપણને આપેલો છે, ખામીવાળી 12 પેજ આકસ્મિક રીતે 132 સારી પેનની સાથે ભળી ગઈ છે. બરાબર છે, કોઈ ભૂલથી આ બંને બોલ પેન સાથે થઈ ગઈ છે, જેમાં 12 એક ખામીવાળી છે અને 132 એ સારી પેન છે. હવે એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને કહી શકાય કે પેન એક ખામીયુક્ત છે કે નહીં. બરાબર, પેન આપણે દુકાનમાં જોવા જઈએ તો બધી એક સરખી હોય એમ આપણે જાણી ના શકીએ, કદાચ તૂટેલું હોય તો આપણે જોઈ શકીએ, પણ લખી શકાય કે ન લખી શકાય. બરાબર ને, તો એ આપણે જ્યાં સુધી લખીએ નહીં ત્યાં સુધી આપણને ખબર ના પડે કે સારી બોલપેન છે કે ખરાબ બોલપેન છે. આ જથ્થામાંથી યાદચ્છિક રીતે એક પેન કાઢવામાં આવે છે, તો કાઢવામાં આવેલી પેન ખામી રહીત હોય, બરાબર સારી હોય, તો તેની સંભાવના કેટલી તે આપણે શોધવાની છે. એટલે સર્વપ્રથમ તો કુલ બોલપેનની સંખ્યા ખામીવાળી, તો ખામીવાળી આપણા પાસે 12 પેન હતી, ખામી વગરની બોલપેન 132 હતી. ખામીનો આપણે સરવાળો કરીએ એટલે કુલ બોલપેનની સંખ્યા આપણને મળશે 2 ને 2 4, 3 ને 1 4, અને આ 1 એટલે કુલ બોલપેનની સંખ્યા હશે 144. એમાં ખામી વગરની બોલપેન હોય, ખામી વગરની બોલપેન ની સંખ્યા આપણને ખબર છે કેટલી છે, ખામી વગરની બોલપેન ની સંખ્યા 132 છે, અને તે ઘટના એ હોય તો પ્રોબેબિલિટી ઓફ એ બરાબર આવશે, ખામી વગરના બોલપેન પસંદ થાય તેની સંખ્યા એક જ પસંદગી કરવાની છે, પણ આપણે પસંદગી કેટલામાંથી થાય છે, ટોટલ 132 માંથી કોઈ એક બોલપેન આપણને મળે છે, અને છેદમાં કુલ બોલપેનની સંખ્યા એટલે 144. 132 ના અને 144 ના આપણે અવયવ પાડીએ તો 11 × 11 = 11 એટલે અહીંયા 2 આવશે અને 11 × 22 એટલે 11 × 12 થશે. એ જ રીતે 144 ના અવયવ તો 12 × 12, 12 અને 12 શું થાય નીકળી જશે, એટલે પ્રોબેબિલિટી ઓફ એ બરાબર આપણને મળશે 11 ના છેદમાં 12. જો તમને આ રીતે અવયવ પાડતા ના આવડતા હોય તો બહુ સિમ્પલ છે, આપણે જ્યારે 8મા ધોરણથી આવીએ છીએ ત્યારે આ રીતે આપણે અવયવ પાડી દેવાના રહેશે. એકમ નામ 2 છે તો 2 વડે 5 ચાલે, એવી રીતના અવિભાજ્ય અવયવ પાડી લાગુ, એ રીતે 144 ના પણ અમે અવયવ પાડી લાગુ, જેટલા અવયવ નીકળી જાય એટલા પાડી લાગુ, બાકી રહી હવે તમારો જવાબ આવી જશે. બરાબર છે, એટલે ખામી રહીત બોલપેનની પસંદગી થાય તેની સંભાવના કેટલી છે, 11 ના છેદમાં 12 જેટલી રહેલી છે. બરાબર છે, અહીંયા પણ એક બીજો શબ્દનો મેં વધારે ઉપયોગ કરી લ્યો કે આપણા પાસે જે બોલપેન સારી છે એની સંખ્યા વધારે છે અને જે ખામીવાળી બોલપેન છે એની સંખ્યા ઓછી છે, તો જ્યારે બી પસંદ આપણે કરવાના હશે ત્યારે સૌથી વધારે પસંદગી આપણી જે બોલપેનની પસંદગી થશે એ કયા પ્રકારની આવશે, સારી પેન આવશે વધારે પ્રમાણમાં. એમ નથી કહેતો કે એ સારી જ આવશે, પણ વધારે પ્રમાણમાં શક્યતા સારી બોલપેન પસંદ થવાની શક્યતા વધારે છે. કારણ છે આનું સંખ્યાબળ વધારે છે, આનું જે સંખ્યાબળ છે એ ઓછું છે. બરાબર ને, એટલા માટે જ્યારે પણ આપણે પસંદ કરતા હોઈએ યાદચ્છિક રીતે તો એમાં સારી બોલપેન પસંદ થવાની શક્યતા સૌથી વધારે છે. બરાબર, એ ગઈકાલના વિડીયોમાં પણ મેં તમને સમજાવ્યું હતું. હવે પ્રશ્ન નંબર 17મો આપણે બરાબર સમજવાની જરૂર છે. 20 વીજળીના ગોળાઓનો જથ્થો છે એટલે બલ્બ, બરાબર છે, 20 બલ્બ છે આપણા પાસે, એમાંથી 4 ખામીયુક્ત ગોળા ધરાવે છે. બરાબર છે, 4 ગોળા કેવા છે, ખામીયુક્ત છે, 20 ગોળાની અંદર છે, એટલે કુલ ગોળાની સંખ્યા આપણા પાસે કેટલી છે, આપણા પાસે કેટલી છે 20 છે. બરાબર છે, જેમાં 4 ગોળા ખામીયુક્ત છે, બરાબર છે, તો સારા ગોળાની સંખ્યા અથવા ખામી વગરના ગોળાની સંખ્યા તો આપણા 20 ગોળા હતા, એમાંથી 4 ગોળા એ શું છે, ખામી વાળા છે, તો સારા ગોળા એટલે કે ખામી વગરના ગોળાની સંખ્યા કેટલી થવાની, 16 થશે. બરાબર છે, હવે આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, તો આપણે જોયું ખામી વગરના ગોળાની સંખ્યા બરાબર આવશે કુલ ગોળાની સંખ્યા 20, અને 4 એક ખામીયુક્ત ગોળા છે એટલે 20 માંથી 4 જાય એટલે સારા ગોળાની સંખ્યા આપણને 16 મળે. તેમાં પહેલો પ્રશ્ન છે કે ખામીયુક્ત ગોળો પસંદ થાય,
खामीयुक्त घोड़ा की संख्या आपका पास के लिए चार घटना ए हो तो प्रोबेबिलिटी ऑफ ए बराबर खामीयुक्त घोड़ा की संख्या छेदमा कुल घोड़ा की संख्या वेस चार एक चार चार पचास वेस चार चार निकली जैसे जवाब से एक छेदमा पांच खामीयुक्त घोड़ो पसंद थाय तेरी संभावना से वन अपन फाइव। हवे बीजो प्रश्न ने बराबर समझवाने प्रयत्न करजो। धारो के प्रश्न नंबर एक मां એટલે આ પ્રશ્ન નંબર 1 હતો એમાં કાઢવામાં આવેલ ઘોડો ખામીયુક્ત નથી ધારી લેવામાં આવ્યો બરાબર છે કે આપેલો ઘોડો એ ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ નથી આવતો જે આપણે પસંદગી કર્યો છે પ્રશ્ન નંબર 1 ની અંદર એ ઘોડો જે લીધો એ આપણને કેવો કીધો છે ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ આવતો નથી તો કુલ ઘોડાની સંખ્યા હવે અહીંયા કેટલી થઈ જવાની कुल घोड़ा की संख्या तो यह कितना घोड़ा था 20 તેમાંથી એક કાઢી લખ્યો આપણે બરાબર છે એટલે 20 માંથી એક જાય એટલે કેટલા આવવાના આપણા કુલ ઘોડાની સંખ્યા કેટલી થવાની આવે 19 હવે 19 ઘોડામાં કેટલા ઘોડા આપણા સારા છે તો અહીંયા આપણા પ્રશ્નમાં કેટલા હતા 16 ઘોડા સારા હતા બરાબર છે પણ અહીંયા પ્રશ્ન નંબર 2 માં આપણે કહ્યું ધારો કે એકમાં કાઢવામાં આવેલો ઘોડો એ કેવો કીધો છે ખામી યુક્ત નથી એટલે કેવો ઘોડો થઈ ગયો સારો ઘોડો થઈ ગયો બરાબર છે અને સારો ઘોડો થઈ ગયો એમાં આપણે ચાર ઘોડા આપણા કેટલા હતા ખામીયુક્ત હતા બરાબર છે તો 19 માંથી ચાર જાય તો ખામી વગરના ઘોડાની સંખ્યા કેટલી આવશે તો અત્યારે આપણા પાસે 19 ઘોડા છે કુલ બરાબર ને એમાંથી ચાર ખામી વાળા છે હજુ કારણ કે પહેલો જે ઘોડો કાઢ્યો એ અહીંયા આપણે સોધો ભલે ખામીયુક્ત છે પણ એને આપણે કેવો ઘોડો માનવામાં આવ્યો સારો ઘોડો બનાવવામાં આવ્યો એટલે તે તો નીકળી ગયા છે એટલે ચાર ઘોડા હજુ બી ખામીવાળા છે ટોટલમાંથી બરાબર છે એટલે 19 માંથી ચાર બાદ કરીએ એટલે 15 ઘોડા એ કેવા છે સારા છે બરાબર છે અને એ ઘોડામાંથી ખામીયુક્ત ન હોય તેની સંભાવના શોધો ખામીયુક્ત ન હોય એટલે કેવો ઘોડો સારો ઘોડો બરાબર છે એટલે આપણે તે શોધવાનું છે એટલે આવશે ખામીયુક્ત ઘોડાની સંખ્યા આપણને આવે કેટલી થઈ ગઈ 15 થઈ ગઈ અને તે ઘટના બી હોય તો પ્રોબેબિલિટી ઓફ બી બરાબર આવશે ખામી ન હોય તેવા ઘોડાની સંખ્યા એટલે તેવા ઘોડા કેટલા છે 15 અને કુલ ઘોડાની સંખ્યા એટલે એક કાઢી રાખેલો હતો એટલે છેદમાં હવે કેટલા આવવાના 19 એટલે આપણો જવાબ આવશે 15 ના છેદમાં 19 19 એ અવિભાજ્ય સંખ્યા છે જેના અવયવ પડતા નથી એટલે આપણો જવાબ આવશે 15 ના છેદમાં 19 એટલે પ્રશ્નને આપણે બરાબર સમજવો તેથી આપણા જવાબની અંદર કોઈ ભૂલ ન થાય તો આપણા બેમાંથી બે માર્ક આપણને પ્રાપ્ત થઈ શકે છે ધન્યવાદ।